नगरसभा चार पर नजर करिए तो नोटा ने लेने कांग्रेस सुप्रीम कोर्ट पाथी झटको मळ्यो छे। सुप्रीम कोर्टे नोटा पर इनकार लगावानी मनाई फरमावी दीधी छे, तो बीजी तरफ चूंटणी पंचे नोटिस मूकीने जवाब मांग्यो छे। कोर्टे गुजरात राज्यसभानी चूंटणीमां नोटाना उपयोग विरुद्ध कांग्रेसनी अरजी पर चूंटणी पंच पासे जवाब मांग्यो छे। जो कि राज्यसभानी चूंटणीमां नोटानो उपयोग थई शके के केम ते बाबते लईने सुप्रीम कोर्ट आ अंगेनी सुनावणी चालू राखशे। सुप्रीम कोर्टे गुजरात कांग्रेसे अनेक सवाल कर्या छे। तो कही छे के चूंटणी पंचे जान्युआरीमां नोटिफिकेशन जाहेर कर्युं हतुं અને હાલ ઓગસ્ટ 2017 ચાલી રહ્યો છે। આ દરમિયાન રાજ્યસભાની ચૂંટણી થઈ અમારું ધ્યાન ન ગયું, તમે ક્યારે પડકાર ન આપ્યો, આજે તમે નોટાને એટલે પડકાર ફેંકો છો કેમ કે તે તમને સૂટ નથી। ચૂંટણી પછી 14 જુલાઈએ નોટિફિકેશન જાહેર કર્યું હતું ત્યારે પણ તમે પડકાર ન ફેંક્યો, અને હવે જયારે ચૂંટણીના નજીકના દિવસો બાકી રહ્યા છે ત્યારે તમે પડકાર ફેંકો છો। આ તરફ કપિલ સિબ્બલે દલીલ કરતા કહ્યું છે, તેમની દલીલ હતી કે નોટા ભ્રષ્ટાચારની રેસીપી છે અને ગુજરાતમાં હવે ચૂંટણી છે એટલે હવે પડકાર થશે। કોંગ્રેસની માંગ છે કે નોટા રદ કરવામાં આવે અને ગેરબંધારણીય જાહેર કરવામાં આવે। ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં 3 રાજ્યસભાની બેઠક માટે 8 ઓગસ્ટે ચૂંટણી છે। તો કોંગ્રેસ એક બાદ એક ઝટકો ખાઈ રહી છે। જી હા, નોટાને લઈને સુપ્રીમ કોર્ટે ઝટકો આપ્યો છે। રાજ્યસભાની ચૂંટણીમાં નોટાના વિકલ્પની આપતી છે કોંગ્રેસે મોટા પાયા ઝટકો પડ્યો છે। સુપ્રીમ કોર્ટનું સ્પષ્ટ કહેવું છે કે છેલ્લા 6-8 મહિનામાં અનેક એવા મુદ્દા હતા, સમય હતા કે જેમાં તેઓ પડકાર ફેંકી શકતા હતા, પરંતુ કોંગ્રેસે સવાલ ન ઉઠાવ્યો, અને હવે જ્યારે રાજ્યસભાની ચૂંટણી આવી અને નજીકના સમયમાં તેઓ પડકાર શું કામ ફેંકી રહ્યા છે।